तो बाळको आपणे जोई रह्या छीए धोरण दस नी अंदर पाठ दस प्रकाश परावर्तन अने वक्रीभवन जेनी अंदर आपणे भाग सात नी अंदर सापेक्ष अने निरपेक्ष वक्रीभवनांक जोई गया। हवे आपणे भाग आठ भणवाना छीए। ए पहेला बाळको तमने जणावी दऊं के जो तमने आ सुंदर मजानी बुक छे ते खरीदी होय तो 9374303850 आ मोबाइल नंबर उपर संपर्क करी तमे आ पुस्तकनी बुकिंग करावी शको छो। चलो हवे आपणे प्रश्न तरफ आगळ वधीए। आजनो जे प्रश्न छे आ वीडियोनो ते छे लेंस एटले शुं, लेंसनी व्याख्या आपो। तो एक अथवा बन्ने सपाटीओ जे छे ते वक्र सपाटीओ द्वारा घेराता जे पारदर्शक माध्यम होय तेने लेंस कहेवामां आवे छे। एवुं एक पारदर्शक माध्यम के जेनी एक अथवा बन्ने सपाटीओ केवी होय छे, वक्र होय छे। केवी होय छे? वक्र होय छे। तेवा पारदर्शक माध्यम ने लेंस कहेवामां आवे छे। लेंसनी ओछामां ओछी एक सपाटी तो वक्र होवी ज जोईए तथा बीजी सपाटी छे ते समतल होय शके छे। अने लेंसनी बन्ने सपाटीओ छे ते वक्रीभवन कारक सपाटीओ कहेवाय छे। तो बाळको आपणे आगळ समघन लंबघन जे छे ते जोयो। ए लंबघननी अंदर आपणे शुं भण्या हता तमने याद हशे? हा, आपणे भण्या हता ए लंबघन द्वारा प्रकाशनुं वक्रीभवन। तो अहींया आ लंबघन छे तेनी बन्ने सपाटीओ केवी होय छे? समतल होय छे। आ बन्ने तरफनी सपाटीओ केवी होय छे? समतल होय छे। परंतु ज्यारे आपणे लेंसनी वात करीए तो लेंसनी कोई पण एक अथवा बन्ने सपाटीओ केवी होय छे? वक्र होय छे। ए वक्रता अंदर तरफ के बहार तरफ होय शके छे, बराबर। चलो त्यारबाद छे बहिर्गोळ लेंस, टूंकमां समजावो डबल बहिर्गोळ लेंस। आम खास तो आपणे एवुं कहीए के बहिर्गोळ लेंस, बराबर, डबल शब्द न बोलीए तो पण चाले छे। एटले के बहिर्गोळ लेंस एटले शुं? तो जे लेंसनी बन्ने वक्र सपाटीओ बहारनी तरफ उपसेली होय तेने बहिर्गोळ लेंस कहे छे। अहीं आकृतिमां बहिर्गोळ लेंस देखाडेलो छे। तेनी किनारीनी सापेक्षमां मध्यमां भाग जाडो होय। आ मध्य भाग केवो होय छे? जाडो। अने जे किनारी होय छे ते केवी होय छे? एकदम पातळी होय छे। ज्यारे मध्य भाग छे તે કેવો હોય છે? જાડો હોય છે, બરાબર। તો તેને શું કહેવામાં આવે છે? બહિર્ગોળ લેન્સ કહેવામાં આવે છે। અહીં આ બહિર્ગોળ લેન્સ છે તેનું બીજું નામ છે અભિસારી લેન્સ। હવે આપણને પ્રશ્ન થાય કે આ લેન્સને અભિસારી લેન્સ શા માટે કહેવામાં આવતો હશે? તો બાળકો આ લેન્સને અભિસારી લેન્સ એ માટે કહેવામાં આવે છે કારણ કે તે સમાંતર પ્રકાશના જે કિરણો છે તેમને વક્રીભવન બાદ एक बीजा नजीक लावानु काम करे छे। आम ते बधा किरणों ने एक बीजा नजीक एक बिंदु पर केंद्रित करतो होवाथी अभिसारी लेंस कहेवामां आवे छे। त्यारबाद आपणे जोईए के डबल अंतर्गोळ लेंस। कयो डबल अंतर्गोळ लेंस छे ते कोने कहेवाय अने ते लेंस छे तेमां शुं होय छे, बराबर। तो बाळको डबल अंतर्गोळ लेंस अथवा अंतर्गोळ लेंस शुं छे ते जोईए। अंतर्गोळ लेंस एटले जे लेंसनी बन्ने सपाटीओ अंदरनी तरफ वळेली होय, बराबर छे। जो अहींया आपणे जोई शकीए छीए के आ लेंस छे तेनी बन्ने सपाटीओ अंदरनी तरफ वळेली छे। आ बाजुथी आ रीते वळेली छे, आ बाजुथी पण वळेली छे। तो तेने अंतर्गोळ लेंस कहेवाय। એટલે કે તે મધ્યના ભાગેથી પાતળો અને બહારના છેડાના ભાગેથી કેવો હોય છે? પરિઘ વિસ્તાર તરફથી જાડો હોય છે, બરાબર છે। અંતર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને શું કરે છે? દૂર દૂર લઈ જાય છે। ચાલો જોઈ, અહીંયા સમાંતર પ્રકાશના કિરણો છે તે અહીંયા આવી રહ્યા છે। જુઓ આ સમાંતર પ્રકાશના કિરણો, ત્રણ કિરણો અહીંયા આવી રહ્યા છે। આ ત્રણેય કિરણો જે છે, આપણે બીજા બે વધારે કિરણો દોરી દઈએ, બરાબર છે। ચાલો આ પાંચ કિરણો અહીંયા આવી રહ્યા છે। તો વક્રીભવન પામ્યા બાદ આ કિરણો એકબીજાથી દૂર ખસે છે। શું કરે છે? આ બધા કિરણો એકબીજાથી દૂર ખસે છે। એટલે કે આ આ લેન્સ વડે કિરણો છે તે અપસાર, બરાબર છે। અપસાર એટલે દૂર દૂર જાય છે, બરાબર છે। એટલે તેવા લેન્સને શું કહેવામાં આવે છે? એવા લેન્સને અપસારી લેન્સ કહેવામાં આવે છે। એટલે કે અંતર્ગોળ લેન્સ એટલે અપસારી લેન્સ।
ત્યારબાદ બાળકો જોઈએ કે બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં વક્રતા કેન્દ્ર મુખ્ય અક્ષ પ્રકાશીય કેન્દ્ર લેન્સનો મુખ વક્રતા ત્રિજ્યા મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ આ બધા એના જે ભાગો છે અથવા તેના ગુણધર્મો છે તે આપણે જોવાના છે ચાલો તૈયાર છો ને તો સૌથી પહેલો મુદ્દો છે વક્રતા કેન્દ્ર તો લેન્સની વક્ર સપાટી જે પારદર્શક કાચના ગોળાનો ભાગ હોય તે ગોળાના કેન્દ્રને લેન્સની તે વક્ર સપાટીનું વક્રતા કેન્દ્ર કહે છે તો બાળકો આપણે આ વસ્તુને એક રીતે સમજી લઈએ કે લેન્સ છે તે માત્ર એક ગોળાનો નથી બનેલો બરાબર લેન્સની બે વક્ર સપાટીઓ હોય એટલે કે તે બે ગોળાઓના કેન્દ્ર ધરાવતો હોય છે એટલે લેન્સની બે વક્ર સપાટી હોવાથી લેન્સના વક્રતા કેન્દ્રો પણ કેટલા હશે બે હશે ચાલો આપણે તે સમજી લઈએ કે કેવી રીતે લેન્સ બે વક્રતા કેન્દ્રો ધરાવે છે ચાલો આ આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અહીં આ લેન્સ દર્શાવેલો છે આ લેન્સની બે વક્ર સપાટીઓ આપણે અહીંયા જોઈ શકીએ છીએ આ વક્ર સપાટી એક અને આ વક્ર સપાટી બે આ વક્ર સપાટી જે આ એક છે તે આ એક પોલા ગોળાનો ભાગ છે બરાબર અને તેનું કેન્દ્ર અહીં આપેલું છે જ્યારે આ બીજી વક્ર સપાટી જે છે તે અહીં આ રીતે છે અને તેનું કેન્દ્ર અહીં આપેલું છે એટલે કે આ સપાટી એકનું વક્રતા કેન્દ્ર અહીં છે અને સપાટી બેનું વક્રતા કેન્દ્ર અહીં છે આથી લેન્સને બે વક્રતા કેન્દ્રો હોય છે ત્યારબાદ બાળકો આપણે વાત કરીએ કે લેન્સની મુખ્ય અક્ષ એટલે શું તો લેન્સના બંને વક્રતા કેન્દ્રો C1 અને C2 જે છે તેમાંથી પસાર થતી જે કાલ્પનિક રેખા છે બરાબર શું ફરીથી લેન્સના બંને વક્રતા કેન્દ્રો C1 અને C2 જે છે તેમાંથી પસાર થતી C1 અને C2 માંથી આ પસાર થતી જે કાલ્પનિક રેખા છે તેને લેન્સની મુખ્ય અક્ષ કહેવામાં આવે છે બરાબર છે ત્યારબાદ આપણે જોઈએ લેન્સનું પ્રકાશીય કેન્દ્ર ઓપ્ટિકલ સેન્ટર એટલે શું તો બાળકો લેન્સનું પ્રકાશીય કેન્દ્ર એટલે શું તો આ મુખ્ય અક્ષ જે દેખાય છે બરાબર છે લેન્સની જે આ મુખ્ય અક્ષ દેખાય છે આ મુખ્ય અક્ષ પર આવેલું આ લેન્સ છે તેનું મધ્ય કેન્દ્ર બરાબર તેનું મધ્યમાં આવેલું કેન્દ્ર તેને કહેવાય છે પ્રકાશીય કેન્દ્ર ઓપ્ટિકલ સેન્ટર શું કહેવાય છે ઓપ્ટિકલ સેન્ટર અને તેને ઓ વડે દર્શાવાય છે શેના વડે દર્શાવાય છે ઓ વડે તથા એક ખાસ યાદ રાખવા જેવી વસ્તુ છે કે અહીંથી પ્રકાશનું જે કિરણ પસાર થાય છે તે કોઈ પણ પ્રકારનું વક્રીભવન પામતું નથી શું તે કોઈ પણ પ્રકારનું વક્રીભવન પામતું નથી બરાબર ત્યારબાદ આપણે જોઈએ લેન્સનું મુખ એટલે એપર્ચર એટલે શું તો લેન્સનું એપર્ચર એટલે પ્રકાશને પ્રવેશવા માટે બરાબર લેન્સનું એપર્ચર એટલે પ્રકાશને અહીંયા પ્રવેશવા માટે કેટલો અસરકારક ભાગ હાજર છે બરાબર તે અસરકારક ભાગ છે આખી જે પરિઘ આટલો વિસ્તાર છે બરાબર એને લેન્સનું એપર્ચર કહેવાય એટલે કે આટલા વિસ્તારમાંથી પ્રકાશ અંદર પ્રવેશી શકે છે તેને શું કહેવાય લેન્સનું મુખ બરાબર આપણે આગળ દર્પણ મુખ ભણેલા બરાબર એ રીતે આ લેન્સનું મુખ એટલે એનું એપર્ચર બરાબર ત્યારબાદ આપણે જોઈએ કે લેન્સની વક્રતા ત્રિજ્યા એટલે શું તો બાળકો લેન્સની વક્રતા ત્રિજ્યા એટલે લેન્સ જે પોલા જે આમ કહેવાય કે ગોળાના ભાગ રૂપે છે લેન્સ છે બરાબર છે આખો લેન્સ છે બરાબર આ એક આ બે ગોળા છે બરાબર આ બે ગોળાના તે ભાગ રૂપે છે ને એટલે આ ગોળાઓ જે છે તેની જે ત્રિજ્યા હોય છે બરાબર છે તેને તેની વક્રતા ત્રિજ્યા કહેવાય એટલે એક વક્ર સપાટીની ત્રિજ્યા બરાબર અને બીજી વક્રતા જે વક્ર સપાટી છે તેની ત્રિજ્યા આ એટલે લેન્સની વક્ર સપાટી જે છે તે બે હોવાથી તેની વક્રતા ત્રિજ્યા પણ કેટલી હોય છે બે અહીં આપણે લેન્સની વક્ર સપાટી જે છે તેની બે ત્રિજ્યાઓ R1 અને R2 જે છે તે જોઈ શકીએ છીએ લેન્સની બે વક્ર સપાટીઓ કઈ કઈ છે આ એક અને બે એટલે એની વક્રતા ત્રિજ્યા પણ કેટલી થાય છે R1 અને R2 એવી બે વક્રતા ત્રિજ્યાઓ થાય છે ત્યારબાદ આપણે જોઈએ લેન્સનું મુખ્ય કેન્દ્ર એટલે શું તો બાળકો લેન્સમાં જ્યારે સમાંતર પ્રકાશના કિરણો છે તે આપાત થાય લેન્સમાં જ્યારે આવી રીતે સમાંતર પ્રકાશના કિરણો છે તે આપાત થાય તો તે વક્રીભવન પામી કોઈ એક ભાગ ઉપર શું થાય કેન્દ્રિત થતા હોય તેવો આપણને આભાસ થાય બરાબર છે તો એ જે ભાગ પર કેન્દ્રિત થતા હોય લેન્સમાંથી જે અંદર પસાર થતા કિરણો છે
તે લેન્સમાંથી વક્રીભવન પામી જે ભાગ પર કેન્દ્રિત થતા હોય, બરાબર છે, કેન્દ્રિત થતા હોય તે ભાગ જે છે, તે બિંદુ જે છે, તે લેન્સનું મુખ્ય કેન્દ્ર કહેવાય છે. શું કહેવાય છે? મુખ્ય કેન્દ્ર એફ. એટલે કે લેન્સને બંને બાજુથી આવી રીતે કિરણો પસાર થઈ શકે છે. તેથી લેન્સના મુખ્ય કેન્દ્ર પણ કેટલા હોય છે? બે મુખ્ય કેન્દ્ર એફ વન અને એફ ટુ હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે કેન્દ્ર લંબાઈ એટલે શું, લેન્સની કેન્દ્ર લંબાઈ એટલે શું. તો લેન્સનું જે મુખ્ય કેન્દ્ર એફ, લેન્સનું જે મુખ્ય કેન્દ્ર એફ, બરાબર છે, એફ વન અને એફ ટુ હોય ને, બરાબર, તો કોઈ પણ મુખ્ય કેન્દ્ર લેન્સનું હોય ત્યાંથી જે ઓપ્ટિકલ સેન્ટર લેન્સનું છે, બરાબર છે, એટલે કે તેનું પ્રકાશીય કેન્દ્ર અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેનું જે અંતર હોય ને, બરાબર, તેને તેની કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહેવાય. બરાબર, હવે જરા પણ આશ્ચર્યની વાત નથી. કેન્દ્ર લંબાઈ પણ કેટલી હશે લેન્સને? બે કેન્દ્ર લંબાઈઓ એફ વન અને એફ ટુ હશે. તો આપણે અહીંયા લેન્સના જે બધા ગુણધર્મો છે, વક્રતા કેન્દ્ર, મુખ્ય અક્ષ, ત્યારબાદ આપણે જોયું પ્રકાશીય કેન્દ્ર, લેન્સનું મુખ, વક્રતા, ત્રિજ્યા, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ. આ સાથે આપણો આ લેક્ચર નંબર 8 અહીંયા પૂર્ણ થાય છે. તથા બાળકો, તમને જણાવવાનું કે તમને જો આ પુસ્તક ગમતું હોય તો 9324-3850 આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી તમે પુસ્તક છે તેનું બુકિંગ ઓર્ડર નોંધાવી શકો છો. લોકડાઉન ખુલતા બાદ તમને આ પુસ્તક છે એ પ્રાપ્ત થઈ જશે. ઉપરાંત તમને અમારી સેવક એજ્યુકેશનની જે ચેનલ છે તેમાં ઘણું બધું શીખવા મળતું હોય તો અમારી ચેનલ છે ને આજે જ સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને વધુને વધુ લોકો સુધી પહોંચાડો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. વંદે માતરમ.